મોરવા હડફના ભંડોઈ ગામે ચાંદલા વિધિના રૂપિયા 5,54,000 ની રોકડ રકમ લઈને જતા ઇસમ ઉપર 7 જેટલા લૂંટારૂઓ રોકડ રકમ ભરેલ બેગની લૂંટ ચલાવી પલાયન થઈ જતા હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધવામાં આવી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ભંડોઈ ગામે રહેતા જેતાભાઈ સુરસિંહભાઈ મકવાણાએ મોરવા હડફ પોલીસ મથકે ફરિયાદ આપતા જણાવ્યું હતું કે ભંડોઈ ગામે રહેતા સક્રમભાઈ પુરસિંહભાઈ મકવાણાના ઘરે ચાંદલા વિધિ હોવાથી ચાંદલા વિધિના જ્ઞાતિના રીત રિવાજ મુજબ ચાંદલા વિધિના પૈસા ઘર માલિક પોતાના ઘરે રાખતા ન હોય અને અન્યના ઘરે લઈ જવાના હોવાથી જેતાભાઈ મકવાણાને તેમના ઘરે પૈસા લઈ જવાનું જણાવ્યું હતું, જેથી ચાંદલા વિધિના રૂપિયા 5,54,170 રૂપિયા જેતાભાઈ એક બેગમાં લઈને ઘરે જતા હતા. તે સમય દરમિયાન જેતાભાઈના ઘર નજીક 6-7 અજાણ્યા લૂંટારૂએ જેતાભાઈને રોકી રૂપિયા ભરેલ બેગ આપી દેવા જણાવ્યું. શંકરભાઈ ભૂષણભાઈ મકવાણાને ઘરે ચાંદલા વિધિ પ્રોગ્રામ પતાવીને અમે પૈસા લઈ અને આવતા હતા 3 જણા, અને અહીંયા આગળ બાજુમાં ઘરની થોડી દૂર આગળ આવતા 7 જણા અમારી ઉપર તૂટી પડ્યા અને મારામારી કરીને પછી બેગ લઈને ભાગી છૂટ્યા. શું હતું બેગમાં? બેગમાં રૂપિયા હતા. કેટલા? બેગમાં રૂપિયા 5,54,170 રૂપિયા હતા. બરાબર. શું નામ તમારું? મકવાણા જેતાભાઈ સુરસિંહભાઈ. કયું ગામ છે? ભંડોઈ. જેતાભાઈએ બેગ આપવાનો ઇનકાર કરતા લૂંટારૂએ ધાક ધમકી આપી ગડડા પાટુનો મારી અને જેતાભાઈ તેમજ તેમની સાથે બે વ્યક્તિઓ હતા તેમને પણ પાટા મારેમારી કરી અજાણ્યા લૂંટારૂએ જેતાભાઈ પાસેથી રૂપિયા ભરેલી બેગ લૂંટી લઈ ભાગી ગયા હોવાની ફરિયાદ જેતાભાઈએ મોરવા હડફ પોલીસ મથકે નોંધાવી હતી. મોરવા હડફ પોલીસે અજાણ્યા 6-7 લૂંટારૂઓ સામે લૂંટનો ગુનો નોંધી અજાણ્યા લૂંટારૂઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ભંડોઈ ગામે તારીખ 18-2-2018 ના રોજ સાંજે રાત્રિના લગભગ 10:50 અમારો ચાંદલા વિધિનો પ્રોગ્રામ પત્યા પછી સમાજના રીત રિવાજ મુજબ સમાજના જે વડીલને કેસ સોંપવાની થાય એવું નક્કી કરી શ્રી જીતુભાઈ સુરસિંહને અમે કેસ સુપ્રત કરી અને પછી એ લોકો અહીંયાથી ચાલતા એમના ઘરે જવા નીકળ્યા. ત્યાં એમના ઘરની નજીક જ થોડે દૂર અચાનક 6-7 જણા ખેતરમાંથી નીકળી તેને પણ ગરદાપાટોનો માર મારી અને કેસ ભરેલી રૂપિયા 5,54,170 રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. પછી તમે શું કર્યું? પછી અમે આજુબાજુ